રેડિયન ઇન્ટરનેશનલ રિપીટ ધરેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં અભૂતપૂર્વ સફળતા મેળવી છે. જીવન એક જંગ છે, લડવું રહ્યું, પણ આપણે ક્યાં વાંધો છે. આત્મવિશ્વાસ નામનું શસ્ત્ર જો આપણી પાસે રહ્યું, આવી જ આત્મવિશ્વાસ પરીક્ષા આપનાર અને કઠોર પરિશ્રમથી ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરનાર અમારી શાળાના ધરેડિયન ઇન્ટરનેશનલ સ્કૂલ CBSEના ધોરણ 10ના વિદ્યાર્થીઓ બોર્ડ દ્વારા જાહેર થયેલા જુલાઈ 2022ના પરિણામમાં ઝળહળતા સફળતા પ્રાપ્ત કરી છે. જેમાં A1 ગ્રેડમાં 31 વિદ્યાર્થી, A2 ગ્રેડમાં 24 વિદ્યાર્થીઓ અને B1 ગ્રેડમાં 69 વિદ્યાર્થીઓએ સ્થાન મેળવી શ્રેષ્ઠ પરિણામ હાંસલ કર્યું છે. વિદ્યાર્થીની સાથે સફળ ગાથામાં તેમના શાળાના ફૂલ ડેના શિક્ષકોની ટીમની અથાગ પરિશ્રમ અને રિવિઝનનો પ્રથમ સોપાન ગણાવ્યું હતું. આ પરિણામ સંદર્ભે શાળાના મેનેજિંગ ડાયરેક્ટર કિશન માગુકિયા દ્વારા અભિનંદન પાઠવ્યા હતા અને આ વિદ્યાર્થીઓને સાયન્સ કોમર્સ પ્રવાહમાં કઠોર મહેનત કરી ધોરણ 12માં પણ આવું શ્રેષ્ઠ પરિણામ મેળવવા માર્ગદર્શન આપ્યું હતું. હવે પછીના મેડિકલ એન્જિનિયર, CA, CS, GPSC, UPSCના ક્ષેત્રે એજ્યુકેશનના સ્કોલરશીપ આપવા માટે કહ્યું છે. શાળાના સ્થાપક અને માર્ગદર્શક રૂપે એવા શ્રી રામજીભાઈ માંગુકિયા દ્વારા આર્થિક કટોકટીને કારણે અભ્યાસ મૂકી ન દે તેવા વાલીગણ માટે રામજીભાઈ માંગુકિયા દ્વારા A1 ગ્રેડના વિદ્યાર્થીઓ માટે 100% ફી માફ અને A2 ગ્રેડના વિદ્યાર્થીઓ માટે 75%થી 50% સુધીની સ્કોલરશીપ આપવાની જાહેરાત કરી છે. આ યોજનાનો લાભ સુરતની કોઈ પણ શાળાના વિદ્યાર્થીઓ લઈ શકે છે. શાળાના કેમ્પસના ડાયરેક્ટર આશીષ વાઘાણી અને આચાર્ય શાળાના તુષાર પરમાર દ્વારા દરેક વિદ્યાર્થીને અભિનંદન પાઠવ્યા હતા અને ભવિષ્યમાં સફળતા પ્રાપ્ત કરી, ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરી, વિદ્યાર્થીઓ જીવનમાં બીજી ઘણી સિદ્ધિઓ હાંસલ કરે તેવી પ્રેરણા આપવામાં આવેલ છે અને શુભેચ્છા પાઠવી હતી. તેમજ ધોરણ 10ના શિક્ષકોની ટીમને શુભેચ્છાઓ સાથે 2023માં વધુ જલવંત સફળતા માટે પ્રોત્સાહિત કર્યા હતા. મેરે SS ઓર સાયન્સ મેં 99 માર્ક્સ હે, ઇંગ્લિશ મેં 95, હિન્દી મેં 97 ઓર મેથ્સ મેં 89 માર્ક્સ. ટીચર્સ કો દેના ચાહુંગી ઓર ઘર પે ભી મતલબ ડિસ્ટર્બન્સ નહીં હોતા હે તો મતલબ ટીચર્સ ઓર પેરેન્ટ્સ દોનોં કો હી શ્રેય દુંગી કે મતલબ મોટિવેશન મિલા ઓર એન્કરેજમેન્ટ મિલા. હા મતલબ ટોપ 5 મેં આ પાઉંગી એ તો પતા થા. मुझे लगता है घंटे की बात नहीं है, बात यह है कि आप कितना समझ के पढ़ पाते हैं. अगर आपको जल्दी समझ आ जाती है चीज़ें तो आप कम एक दो घंटे में भी पढ़ सकते हैं, पर अगर आपको टाइम लगता है तो मेरा मानना यह है कि जो भी पढ़े उसको समझ के पढ़ना चाहिए. आप ये मत सोचिए कि आपने अगर सिर्फ एक घंटा ही पढ़ा है तो आपको बुरा लगे कि मैंने सिर्फ एक घंटा पढ़ा तो मेरे कम मार्क्स आएंगे. अगर आपको अच्छे से समझ आ रहा है तो एक घंटा भी काफ़ी है या फिर 2-3 घंटे दिन के, वरना एग्जाम के टाइम एक्स्ट्रा प्रैक्टिस तो ज़रूरी होती ही है. मेरा नाम दीपांत कुमार. स्कूल का तो काफ़ी सपोर्ट रहा, टीचर्स ने टाइम टू टाइम मोटिवेशन दिया, फिर जो भी उन्होंने टिप्स एंड ट्रिक्स दी जो ज़रूरी होती है एक्चुअली एग्ज़ाम हॉल में अप्लाई करना, फिर उन्होंने वो भी एम्फोसाइज किया कि आपको क्या कितना वेटेज देना है टेक्स्ट बुक रीडिंग पे, प्रैक्टिस क्वेश्चन पे, और वो सब उन्होंने काम किया जिससे ये सफलता मिली. नहीं मैं तो फर्स्ट स्टैंडर्ड से ही पढ़ रहा हूँ इधर, तो प्री प्राइमरी जिस स्कूल से पढ़ा आप उसमें डिफ्रेंशिएट नहीं कर सकते, वो एक पूरा अलग ही समय रहा रेडिएंट में, तो काफ़ी अच्छा मोमेंट है मेरे लिए. अब क्या मैसेज देना चाहोगे दूसरे बच्चों को? दूसरे बच्चों को मैं तो मतलब हमेशा से मानता हूँ कि जैसे हम लोग बोलते हैं कि सेल्फ स्टडी कितना टाइम करना चाहिए, तो मैं क्वालिटी पर ज़्यादा एम्फोसाइज करता हूँ रादर देन क्वान्टिटी. तो और टीचर्स का तो मानना ही चाहिए आपको कि अगर आपको टीचर बोले कि सपोज कोई भी होमवर्क दे या कोई भी आपको टिप दे तो ज़रूर उसको अप्लाई करें, उसको एक्सपीरियंस है टीचर को, तो वो आपके लिए हमेशा हेल्पफुल रहेगा.